સાપુતારા હિલ પર આવી ગયા છે. તો આજે બતાડી રહ્યો છું તમને. ખૂબ પવન આવી રહ્યો છે અને મજા આવી રહી છે. ઉત્તરાયણનો બીજો દિવસ હોવાથી પબ્લિક ઓછી છે, પણ મજા આવી ગઈ. સાપુતારાની વાત કરવા જઈએ તો ભારત દેશના ગુજરાત રાજ્યનું એકમાત્ર હવા ખાવાનું સ્થળ છે. આ સ્થળ ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગમાં આવેલા ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલું છે. આ સ્થળ મહારાષ્ટ્ર રાજ્યની સરહદ પર સહ્યાદ્રી પર્વતમાળામાં જંગલ વચ્ચે આશરે 1000 મીટર જેટલી ઊંચાઈ પર આવેલું છે. આ ક્ષેત્ર ડુંગરાળ અને જંગલ વિસ્તાર છે. અહીં ઉનાળા દરમિયાન પણ તાપમાન આશરે 30 ડિગ્રીથી ઓછું રહે છે. અહીંના સ્થાનિક લોકો આદિવાસીઓ છે, જે સરકારની વિનંતીથી સાપુતારાનું વંશ પરંપરાગત રહેઠાણ ખાલી કરી નવા નગર ખાતે રહેવા ગયા છે. તેઓ પરસ્પર સામાન્ય વ્યવહારમાં ડાંગી ભાષા એટલે કે કુકણા બોલીનો ઉપયોગ કરે છે. આ ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી, ખેતમજૂરી તેમજ પશુપાલન છે. આ ઉપરાંત અહીંના લોકો જંગલમાંથી મહોડાના ફૂલ તેમજ બી, ખાખરાના પાન, ટીમરૂના પાન, સાગના બી, કરજણના બી જેવી કિલોમીટર દૂર સાપુતારા વઘઈ માર્ગ પર આવેલો છે. આ ધોધને પોતાનું આગવું સૌંદર્ય છે. આશરે 300 ફૂટ જેટલે ઊંચેથી બિલકુલ સીધો જ નીચે પડે છે. ચોમાસામાં પાણી ઘણું વધારે હોય ત્યારે આ ધોધ ખૂબ ભવ્ય લાગે છે, એટલે એને ગુજરાતનો નાયગ્રા કહેવાય છે. ત્રીજા નંબરમાં સપ્તશૃંગી ગઢ. સાપુતારાથી 50 કિલોમીટર સાપુતારા પહોંચવા માટે અમદાવાદથી 420 કિલોમીટર, ભાવનગરથી 589 કિલોમીટર, રાજકોટથી 603 કિલોમીટર, સુરતથી 172 કિલોમીટર, વઘઈથી 49 કિલોમીટર, બીલીમોરાથી 110 કિલોમીટર,
નાસિકથી 80 કિલોમીટર અને મુંબઈથી 185 કિલોમીટરનો અંતરે આવેલું છે. વિમાન મથક સુરત 172 કિલોમીટર દૂર, મુંબઈ 225 કિલોમીટર દૂર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ આવેલ છે. નેરો ગેજ રેલવે સ્ટેશન વઘઈ, બ્રોડ ગેજ રેલવે સ્ટેશન બિલીમોરા અને ધોરીમાર્ગ દ્વારા સાપુતારાથી આહવા, વઘઈ, બિલીમોરા, સુરત, વલસાડ, વડોદરા, પાટણ, અમદાવાદ, નાસિક, શૃંગીગઢ, કળવણ, શિરડી જવા માટે ગુજરાત તેમજ મહારાષ્ટ્ર રાજ્ય પરિવહન નિગમની બસો પ્રાપ્ત છે.